बापाए मानव मेरा मनुष्य बाप 18 वरण दीकरा ने दीकरियो ए 18 वरण तमने एक आदेश आदेश से पैसा तमे हाथ में राखो बेटा। पैसों कोई ने आपो नहीं, कारण पैसों तमे आपो कोई पण ब्राह्मण बाबाजी साधु एनु ध्यान राखो। तमारा गाम नो बानाधारी भेदधारी के भगवाधारी कोई पण होय गाम मा तमे प्रसंग करो, नानो मोटो तो एनु आसन पहेलो राखो। कारण आ एक आईनो आदेश छे, કઈ નો આવડતો તો એનું આસન પહેલું આપો, તમારું કામ ફળીભૂત થશે, બને એટલા રાજી રાખો। બીજું તમારા મા બાપ એની સેવા કરો, જેને જેને મા બાપને સેવા કરી છે, મા બાપને જેને કહેવાય બોલેલ શબ્દ જિલ્લા છે એ પેટીઓ પૂજાઈ ગઈ છે, પણ હે 18 વરણ એ બેન ને બહાર કાઢો બેટા, બેન ને કહે બહાર ભી આ જાઓ। એટલે આ એક ખાસ ધ્યાન રાખજો, જેને મા બાપ ની સેવા કરી છે એને કોઈ ધામે કોઈ તીર્થે જવાની જરૂર નથી, કારણ જન્મ દેનાર અને તમનારી કુળ દેવી એમાં કોઈ ફરક નથી। તમારી પરીક્ષા કરે છે, તમારા મા બાપ તમને ખીજાય છે કે છે, પણ કહેવા નહીં દે, આ તમારી પરીક્ષા છે બાપ। તો આ ખાસ બાપુનો આદેશ તમારા મા બાપને તમારી બહેનો ભાણે દીકરીયું એને દુભાવશો નહીં, શું કામ કે એની કદુવા લાગી જાય છે ને આપણો નરકમાં અધિકાર નથી। મા તો મા છે મિત્રો, માના માટે કવિએ કલમ નીચે મૂકી દીધી છે, પરમાત્માને એમ થયું ઘરે ઘરે હું પહોંચી નહીં વળું, માટે એને માનું સર્જન કેમ કર્યું, જ્યાં લગી મળી માં ત્યાં લગી પરમાત્મા પસુર્યો, એ જાયો જહોદા ને પછી કાન કહેવાનો કાગડા। આ માં ભગવાન કૃષ્ણ ધૂળ ખાતા હતા, માં જશોદા એને મારવા માંડ્યા, કનૈયા મોટું ગાઢ કનૈયા મોટું ગાઢ મારતા હતા। દેવર્ષિ નીકળ્યા નારદજી, એને એટલું કીધું કે હે માં હે યશોદા હે નંદરાણી, એને તમે મારો નહીં એને ફોહલાવો, એ તમને માં કે એટલે મોઢું ખોલી નાખશે કાનો। આપ જાણો છો માં છે ને, માં કૃષ્ણને હાથ મંડ્યા ફેરવવા કે બેટા કૃષ્ણ મારા લાલા તું એક વાર તારા મોઢેથી મને માં કે, એ કૃષ્ણ માં બોલ્યો ને માએ અખિલ બ્રહ્માંડ ના દર્શન કર્યા। આ માં માં ધારે તો રણમેદાન ની માલકોર જાય ને દીકરાના હાથમાં તરવાર આપે ને એટલું કે બેટા મારું ધાવણ ઉધળું કરજે, પણ દશમન નો દાંત વાળજે। આ માં આ નહીં હો, આ આ રામપુરી ને શેડાપુરી ને હણાથાપુરી ખાઈ નહીં, ઓ માં આ માં અને એ માં ધારે તો ભગવા પહેરાવજે, ગોપીચંદ ને ભેગ પહેરાવનાર જગત જનની મેનાવતી હતા, સમજો બાપ આ માની તાગાત। હું તમે જે બોલી છે જે સમાજ માટે કામ થઈ ગયા છે કરી ગયા એની માટે બોલી રહ્યા છે,
અતાનંદ નહીં હો, અતાનંદ ગમે એટલું સમજાવો તો એમાં હજાર મૂકો સુધારવા નથી માંગતો, પણ હજારોમાં એક સુધરણ તો મારા માટે હજાર છે. પણ આવું કોઈ તમને કહેતું નથી, ભલે કથાકારો છે બિચારા વાંચે છે, સારું એવું વાંચે છે, પણ કથા રસપાન આમાં હે જરીક સમજો, આ માની તાગાત છે. બીજું ભાઈઓને હું કાયમ કહું છું, ગમે અવાય તમારા પુરુષને તુકારો ન દેશો ન તમને બહુ તકલીફ પડી જાય છે, કારણ કે ઈ એટલે તમારા ઈશ્વર ગમે એવા હોય પણ એને તુકારો ન દો, કારણ કે તુકારો દેવામાં તમારી ઉપર જુલમ થઈ જાય છે. ગમે એવો હોય એને તુકારો ન દેવાય, આ શાસ્ત્રમાં નથી. ભલે તમે દેતા છો જાદુ ભેણ્યા છો, પણ જરીક સમજો, આ ડીંગળ ભાષા મા અનસોયા અત્રિ ઋષિની સેવા કરી છે. આ મા વિશે બોલી રહ્યો છું હું, અત્રિ ઋષિ પોતાના પતિની સેવા કરતા, એનું પણ જેને કહેવાય કસોટી કરવામાં આવી. મા પાર્વતી લક્ષ્મીજી બ્રહ્માણી, એને એમ થઈ ગયું કદાચ અનસોયા આપણી સાઈડ કાપે તો અનસોયાની એની ભક્તિમાં આપણે ખલીલ પુગાડી દઈ. નારદજીને બોલાવવામાં આવ્યો કે બેટા આ કામ કરવાનું છે, કે વાત સાચી છે, એ તો સતી અનસોયા છે, એ પરીક્ષાની ન કરાય ભસમ કરી નાખે, કે આટલું કામ કર બેટા. નારદને કીધું, કોણે? મા બ્રહ્માણી લક્ષ્મીજી મા પાર્વતીએ. કે મા એ કરતા તમે જ જાઓ ને, તમે જ જાઓ, કે કારણ કે તમે પારી ખોલ્યો એનું, કે તો ના અમે નહીં, તો કે બ્રહ્માને વિષ્ણુ અને શિવને અમે મોકલીશ, તો કે હંતાય તે હારા મારું કે જાઓ. એટલે હાજે દેવો આવ્યા એટલે ત્રણેય દેવીઓએ કીધું, હે અમારા સ્વામીનાથ પતિ દેવ, તમને ત્રણેયને અમે કહી છે અનસોયાનું તમે સત તોડાવો, પણ કે દેવી એનું સત તૂટે જ નથી, કારણ કે પતિ વર્તાશ કે અમે નથી, કે વાત સાચી પણ હું તો અનસોયા છે, કે કઈ વાંધો નહીં, દેવીઓ જેવો તમારો આદેશ. આપ જાણો છો આ ગાથા બહુ મોટી છે, ભોળાનાથ બ્રહ્માજી અને વિષ્ણુ ત્રણેય મા અનસોયા પાસે આવ્યા, મા પાસે બદ ઈરાદો કર્યો. આપ જાણો છો બદ ઈરાદો, કારણ આ બહુ બોલું ધ્યાન રાખવું પડે. બદ ઈરાદો, મા સમજી ગઈ અનસોયા આ તો ભવાની હતી, કારણ કે પતિવર્તા પોતાના સ્વામીની સેવા કરતી મા. કાંઈ વાંધો નહીં, માલકોટ જાય અને હાથમાં આજળી લઈ અને સાટ કરો દીધો, ત્રણે બાળક બનાવી દીધા, ત્રણે ત્રણને બાળક, અને આમ કરીને આમ કર્યું ત્રણે ઘોડિયા આવી ગયા, હુરાવી દીધા, ત્રણે દીકરા બનાવી દીધા. કોણે? અનસોયાએ. નારદજી કીધું કે મા કે હા આ રાજી થતી ત્રણે ભાઈ, આજ એનું તપ તોડાવી છે એમ, કે માં હાલો હવે જોયા જવું ધવી છે, કે કા અમારા બાપુજી કાકા ને પિતાજી ને હાલો જોયા જવું છે, હાલો ગયા. ત્રણ ઘોડિયા ત્રણેય બાળક હૂતા છે, 600 મહિનાના કર નાખ્યા. કોણે? અનસોયાએ. દેવીએ હાથ જોડ્યા, અનસોયા અમને માફ કરો, કે ઓળખી લ્યો આમાં કયા તમારા સ્વામી છે, ઓળખો. એ કે તમે જ રસ્તો દો, તો કે એક શરત, તમે ત્રણે મારા દીકરાની વહુ બની જાઓ. ત્રણે 24 કલાક અનસોયા અને અત્રિ ઋષિ 24 કલાક આના મા બાપ બની ગયા હતા. કેના? બ્રહ્મા વિષ્ણુ મહેશના.
24 કલાક અને આ ત્રણે એના દીકરાને ઘરે થયો, એનો દીકરો ગુરુ દત્તાત્રી. સમજો આ આ જાડેજા નું જે આંબો વાંચે ને એમાં આવે, હા આવે છે અનસોયા નું, અત્રિ ઋષિ નું. એમ આ શક્તિ ની એક તાકાત છે. તમે ભલે અહીંયા આવો છો મોબાઈલ ના ઉપાડા લઈને, મને હું ખૂબ રાજી છું, પણ મોબાઈલ ની જગ્યાએ તમે એક એક કટાર લઈને આવ્યા હો ને તો મને એમ થાય છે કે હવે મારા દેશની માલકોર કઈક સારું થવાનું છે. આ મોબાઈલે તો દેશની માટે બરબાદ કરી નાખ્યા છે. દીકરીને સારું રાંધતા નથી આવડતું, રાંધવાનું કે ભમરા પાડે છે. જરી સમજો આપણી પરંપરા, સારી રસોઈ બનાવો, સારા ભરતકામ કરો. આ વાંક મા બાપ નો છે, કારણ કે મા બાપ નો વાંક છે. 6 મહિનાનું છોકરો મોબાઈલ દેવાનું સારું કરી દે, 2 વર્ષનું છોકરું થાય એટલે છોકરું ગાંડું થઈ જાય છે, પછી એ રૂપિયો દવાખાનામાં જાય છે. દશમન જો હોય મા બાપ નું તો સંતાનો નો તો દશમન મોટા મોટા મા બાપ છે. કારણ કે માટ લઈને આમ આમ ફરતી હોય તો બાળક લેવાનું જ છે. જરી સમજો બાપ, ભલે રાખો તમે, આ વિજ્ઞાન નથી વિનાશ છે, આનો જરૂર પૂરતો ઉપયોગ કરો. તો આ મા વિશેની વાત હતી, મા વિશે બોલું એટલી થોડું છે બાપ, પણ એક લીટી મીઠા હે મધુન મીઠા મે ઉલારજી, એથી મીઠી છે મોડી માત જોયા જાનની, જોડ બીજે નહીં જડે રેજી, એ અમાણે જાનની, જોડ બીજે નહીં જડે રેજી.